ગણેશ ચોથમાં ભગવાન શ્રી ગણેશની પૂજા માટે ચૂરમાના લાડુ તો બને જ, પણ ચૂરમાના લાડુ બનાવવા એટલે મુઠિયા વાળવા, તળવા, પીસી અને ચાળવા, અને જો ભાખરીના લાડુ બનાવીએ ને તો પણ એ જ કડાકૂડવાળું કામ. તો કિચન સિરીઝમાં આજે આપણે માત્ર 1 થી 2 ચમચી ઘીમાં મુઠિયા તળવા, પીસવા કે ચાળવાની કે પછી ભાખરી શેકવાની ઝંઝટ વગર એકદમ સરળતાથી માત્ર 20 મિનિટમાં બની જાય ને તેવા ઓરિજિનલ ચૂરમાના લાડુ બનાવીએ. આજે બધી સામગ્રીનું માપ 8 થી 10 ચૂરમાના લાડુ બને ને તે રીતે લીધું છે. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર એક નાની પેનમાં અડધો કપ પાણી ઉમેરી દઈશું. હવે આ પાણીમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરવા રાખવાનું છે. બસ તેલ અને પાણી સહેજ એવા ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે 1 કપ ઘઉંનો કરકરો લોટ છે ને, જેને આપણે ભાખરી કે લાડવાનો લોટ પણ કહીએ છીએ, તે પોળા વાસણમાં ઉમેરી દઈશું. અહીં 1 કપ લોટ સામે બનાવેલું અડધો કપ પાણી અને 1 ટેબલસ્પૂન તેલનું મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ છે ને લોટમાં ઉમેરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. સ્પેચ્યુલા વડે જો મિક્સ કરતા ના ફાવે ને તો આ રીતે હાથથી મિક્સ કરવાનું છે. ધીમે ધીમે કરી તેલ પાણીવાળું મિશ્રણ લોટમાં ઉમેરતા જશું, મિક્સ કરતા જશું ને આ પ્રમાણે લોટ બાંધવાનો છે. અહીં આપણે લોટ પ્રમાણે પાણી અને તેલનું પરફેક્ટ મેઝરમેન્ટ સાથે મિશ્રણ લીધું છે, પણ પાણી છે ને તે બધું એકી સાથે ના ઉમેરી દેતા ધીરે ધીરે ઉમેરવાનું છે, કારણ કે અહીં આપણે લોટ નથી બાંધવાનો, પણ આ જ રીતે છૂટું છૂટું મિશ્રણ રાખવાનું છે. પણ હા, બધું પાણી ઉમેર્યા પછી લોટના મિશ્રણને હાથમાં લઈ આ રીતે મુઠ્ઠી વાળી અને મિશ્રણ ચેક કરશું, એટલે કે મિશ્રણ આવું મુઠ્ઠી વળી જાય ને એવું થાય. હવે આ મિશ્રણ થોડું એવું થીક થયું છે, પણ હાથમાં ક્યાંય પણ તેલ નથી ચીપકતું. બસ આ રીતે હાથમાં તેલ ના ચીપકે તેવું મિશ્રણ બની અને તૈયાર થાય ને એટલે એક થાળી અથવા તો ડીશ લઈશું. હવે આ થાળીમાં નીચેની સાઈડ તેલ ઉમેરી વ્યવસ્થિત લગાવી લેવાનું છે. તેલ લગાવાઈ ગયા પછી આ રીતે તેલ પાણી મિક્સ કરેલું કરકરા લોટના મિશ્રણને થાળીમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી હાથ વડે પ્રેસ કરતા જઈ અને થાળીમાં ફેલાવી દેવાનું છે. અહીં હવે મિશ્રણ એક સરખું થાળીમાં ફેલાવાઈ ગયું છે. તો બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર ઇડલી ઢોસાના સ્ટીમરમાં તળિયે પાણી અને સ્ટેન્ડ ઉમેરી ગોઠવી ગરમ કરવા રાખ્યું હતું. ઢાંકણ ખોલતા સ્ટીમર ગરમ થઈ ગયું છે. તો હવે લોટ સેટ કરેલી થાળી છે ને તે આ સ્ટેન્ડ ઉપર ગોઠવી દઈએ. આ લોટની થાળી ગોઠવાઈ ગયા પછી આ થાળીને ઢાંકવા માટે ફ્લેટ ડીશ લઈ લઈએ અને તેના ઉપર તેને ઢાંકી દઈશું, જેથી સ્ટીમ થતાં વરાળના ડ્રોપ છે ને તે લોટમાં ના પડે. ડીશ ઢાંકી દીધા પછી હવે સ્ટીમરનું ઢાંકણ પર ઢાંકી 6 થી 7 મિનિટ માટે આ લોટને સ્ટીમ થવા દઈશું અને ગેસની ફ્લેમ છે ને તે લો ટુ મીડિયમ રાખશું. લગભગ હવે 6 થી 7 મિનિટ થઈ ગઈ છે, તો સ્ટીમરનું ઢાંકણ ખોલી લઈએ અને ત્યાર પછી થાળી પર ઢાંકેલી ફ્લેટ ડીશ પહેલાં ઉઠાવી અને કાઢી લઈએ. હવે સ્ટીમ થયેલા લોટની થાળી પણ સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને સ્ટેન્ડ પર ગોઠવી દઈશું. સ્ટીમ થયેલા આ લોટને આપણે એકદમ અંદર સુધી વરાળ નીકળી જાય ને તેવો ઠંડો થવા દેવાનો છે. અહીં આ લોટને ઠંડો થવા દેવામાં લગભગ 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટ છે ને તે અંદર સુધી ઠંડો થઈ ગયો છે. આ સ્ટીમ થયેલો લોટ એકદમ ઠંડો થઈ જશે ને એટલે લોટ છે ને તે થાળીની કિનારી આ રીતે છોડી દેશે. બસ અંદર સુધી આ લોટ હવે સાવ ઠંડો થઈ ગયો છે. એ જ પછી એક મોટી થાળી આ રીતે લઈશું અને આ લોટની થાળી તેમાં ઉલટી કરી દઈશું, જેથી બધું મિશ્રણ થાળીમાંથી નીકળી જશે. અહીં પરફેક્ટ માપની વસ્તુ લઈ અને આ મિશ્રણ બનાવ્યું છે ને માટે થાળીમાં આ મિશ્રણ છે ને બિલકુલ ચીપક્યું નથી. હવે સ્ટીમ થઈ ઠંડા થયેલા લોટના મિશ્રણને આ રીતે હાથ વડે લોટને એકદમ અલગ અલગ છૂટો કરી લેવાનો છે. લોટ અંદર સુધી ઠંડો થઈ ગયેલો હોવાથી હાથ વડે આ રીતે લોટનો દાણે દાણો છૂટો થઈ જશે. નોર્મલ આપણે ચૂરમાના લાડુ બનાવવા માટે મુઠિયા તળ્યા પછી ટુકડા કરી મિક્સરમાં પીસી અને ચાળીએ છીએ, પણ અહીં જોજો આ લોટનો દાણે દાણો છૂટો થઈ જશે, જેથી લોટને પીસવો પણ નહીં પડે અને ચાળવો પણ નહીં પડે. અહીં હવે જુઓ, બાફેલા લોટને એક સરખો ભૂકો થઈ અને ચૂરમું બની અને તૈયાર થઈ ગયું છે. જુઓ, આ ચૂરમાને ચાળવાની પણ બિલકુલ જરૂર નથી લાગતી. હવે બનેલા ચૂરમાને એક પોળા બાઉલમાં કાઢી લઈએ. ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1/8 કપ એટલે કે ફક્ત 2 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ અને ઉમેરી દઈશું. હવે ગરમ થતાં ઘીમાં અડધો કપ ઓર્ગેનિક ગોળ ઉમેર્યો છે. હવે ગોળને ઘીમાં મિક્સ કરતા જઈ અને ઓગાળશું, પણ હા, અહીં આપણે ગોળની પાઈ નથી બનાવવાની.
ધીમે ધીમે મિક્સ કરતાં ગોળ છે તે ઘીમાં ઓગળી ગયો છે, પણ ગોળ સહેજ એવો મિક્સ થઈ અને ઉપર આવી જાય ને તેટલો ગરમ કરવાનો છે. સતત મિક્સ કરતાં હવે કિનારી પરથી ગોળ ધીમે ધીમે સતળાઈ અને ઉપર આવવા લાગ્યો છે, અને પછી તો તુરંત જ ગોળ છે ને તે ઘીમાં ઉપર આવી જશે. એટલે તુરંત જ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ગોળ ઘીના મિશ્રણને બનાવેલા ચૂરમામાં ઉમેરી દેવાનું છે. અહીં સાથે જ કાજુના ટુકડા, થોડી એવી કિસમિસ અને એલચી તથા જાયફળનો પાવડર પણ ઉમેરી દઈશું. હવે તુરંત જ બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. ચૂરમાના લાડુ છે ને તે એલચી અને જાયફળ વગર અધૂરા કહેવાય છે, અને તે લાડુને ખૂબ જ સરસ સુગંધીદાર બનાવે છે, માટે આ તો જરૂર ઉમેરવાનું. અહીં આપણે આજે લાડુ બનાવવા માટે માત્ર 1 થી 2 ચમચી જેટલા જ ઘી તેલ વાપર્યા છે, અને મુઠિયા વાળવા, તળવા, પીસવા અને ભાખરી બનાવવાની ઝંઝટ વગર સરળતાથી ચૂરમું બનાવી અને લાડવાનું મિશ્રણ તૈયાર કર્યું છે ને ચૂરમાના લાડુ બનાવવાની એકદમ સરળ રીત. હવે ચૂરમામાં ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ મિક્સ થઈ લાડવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો પહેલાં હાથમાં થોડું મિશ્રણ લઈ આ રીતે મીડિયમ સાઇઝનો લાડુ વાળી લઈશું. બસ 2 હાથ વડે પ્રેસ કરી લાડુ વળાઈ ગયા પછી ઉપરની સાઈડથી આ રીતે ખસખસમાં બોળી લઈએ. ખસખસવાળા તૈયાર થયેલા ચૂરમાના લાડુને ડીશમાં રાખી દઈશું. બસ આ જ રીતે લાડુ હાથ વડે વાળી અને બનાવતા જઈશું, અને ઉપરથી ખસખસ ઉમેરી તૈયાર થયેલા લાડુને ડીશમાં ગોઠવતા જવાના છે. અને જો આ રીતે લાડુ મોલ્ડમાં બનાવવા હોય ને તો લાડુનું મોલ્ડ લઈ તેને અંદરની સાઈડ લાડુનું મિશ્રણ છે ને ભરી લઈશું. પ્રેસ કરી લાડુનું મિશ્રણ ભરાઈ ગયા પછી આ રીતે લાડુને ડીશમાં પાડી લઈએ. ત્યાર પછી હાથમાં ખસખસ લઈ લાડુ ઉપર ભભરાવી દઈશું. મોલ્ડમાં તો લાડુ એક સરખા ઇઝીલી અને એકદમ સરસ બની જશે. અહીં બધા જ લાડુ બનાવ્યા પછી ટોટલ 1 કપ લોટમાંથી 10 નંગ મીડિયમ સાઇઝના ચૂરમાના લાડુ બન્યા છે, અને તે પણ માત્ર 2 ચમચી ઘીમાં બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ ગણેશ ચોથમાં જો લાડુના મુઠિયા વાળવા, તળવા, ચાળવા કે પછી ભાખરીના લાડુ બનવાની ઝંઝટ ના કરવી હોય ને તો ચૂરમાના લાડુ બનાવવાની આ એકદમ સરળ રીત છે. તમે આ રીતથી જરૂરથી ચૂરમાના લાડુ બનાવી અને ગણેશજીની પૂજા કરજો. સાથે જ રેસીપી કેવી લાગી ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, અને રેસીપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. આવતીકાલે સામા પાંચમની થાળી સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો.